માઇક્રોસોફ્ટ એક્સેલની અંદર 3D મેપ લેવું હોય તો એના માટે સૌથી પહેલા જવાનું ઇન્સર્ટ મેનુમાં. ઇન્સર્ટ મેનુમાં ગયા પછી અહીંયા 3D મેપ ઓપ્શન આપેલું છે, ત્યાં ક્લિક કરી ઓપન 3D મેપ ઉપર ક્લિક આપીશું. ક્લિક આપીશું એટલે જો અહીંયા 3D મેપ છે તમને ઓપન થઈ ગયેલો દેખાશે. અહીંયાથી એની ચારે દિશા છે એ રોટેટ કરી અને તમે આવી રીતે જોઈ શકો છો. આવી રીતે આ 3D મેપ જો તમારે મેપ કોઈને સમજાવવું હોય આ ટાઈપનું તો પણ તમે આવી રીતે કરી શકો છો. અહીંથી ઝૂમ ઇન અને ઝૂમ આઉટથી પણ તમે મેપને છે રોટેટ કરી શકો છો આવી રીતે. એટલે કોઈને 3D મેપ સમજાવવું હોય તો આનાથી છે એ સાવ તમને ઈઝી થઈ જશે. આખો મેપ છે એ તમે આવી રીતે ફેરવી શકો છો. જો અને કોઈ ફિક્સ રોટેટ ભાગ કરી અને તમે ઝૂમિંગ આપી અને તમે એનો એરિયા પણ આવી રીતે દર્શાવી શકો છો. આપણે ઇન્ડિયાનો મેપ છે. ઓનલાઈન સમજાવવું હોય કઈ વિગત તો પણ તમે આવી રીતે ઝૂમ કરી ને તમે સમજાવી શકો છો. કંટ્રોલ પ્લસ થી ઝૂમ ઇન થાય અને કંટ્રોલ માઇનસ થી ઝૂમ આઉટ થશે. કંટ્રોલ પ્લસ અને કંટ્રોલ માઇનસ થી પણ આ તમે વસ્તુ કરી શકો છો. થેન્ક યુ.